હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું સુરતના ખૂબ જ ફેમસ એવા મહારાજા પરાઠા, જે બનાવવામાં ખૂબ જ સરળ છે. નોર્મલ પરાઠાની જેમ જ આ પરાઠા પણ બને છે, પણ આ મહારાજા પરાઠાને સર્વ કરવાની રીત થોડી અલગ છે. ખાવામાં પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે આનાથી પહેલાં ક્યારેય આ પરાઠા ના ખાધા હોય તો એકવાર મારા જણાવેલા આ મેઝરમેન્ટને ફોલો કરીને એને ચોક્કસથી બનાવજો. ખાવામાં પણ એ ખૂબ જ હેલ્ધી છે, કારણ કે વેજીટેબલથી ભરપૂર છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પરાઠા માટેનો લોટ બાંધી લઈશું. તો એ માટે એક થાળામાં આપણે 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે સવા કપ જેટલો મેંદો ઉમેરી દઈશું. અને સવા કપ જેટલો જ આપણે એની અંદર ઘઉંનો જે બારીક લોટ આવે છે એ ઉમેરી દઈશું. અહીંયા મેં પરાઠા થોડા હેલ્ધી રહે એ કારણથી અહીંયા થોડો ઘઉંનો લોટ પણ લીધો છે. તો બંને લોટને આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરીશું. સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું ઉમેરી દઈએ. હવે આ બંને વસ્તુને આપણે લોટમાં બરાબર મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. નોર્મલી આ જે પરાઠા છે એનો લોટ બાંધવાની અંદર મેદાનો જ યુઝ થાય છે, પણ તમે અડધો મેદો અને અડધો ઘઉંનો લોટ પણ આ રીતે બંને મિક્સ કરીને લઈ શકો છો. થોડું હેલ્ધી રહેશે. તો મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધવાનો છે. 1 કપ જેટલું આપણે લોટ બાંધવા માટે પાણી લીધું હતું, 200 ml જેટલું. એમાંથી ફક્ત 1.5 ટેબલસ્પૂન જેટલું જ પાણી વધી ગયું છે અને મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધીને સરસ એને મસળી પણ લીધો છે. તો લોટની ઉપર 2-4 ટીપા તેલ એડ કરીને ફરીથી થોડો એને મસળી લઈએ અને આ લોટને હવે આપણે 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવીશું. તો સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલની અંદર આપણે 3/4 કપ જેટલા ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું. 2 મીડિયમ સાઇઝના કાંદા લઈને ચોપરમાં એકદમ બારીક મેં ચોપ કર્યા છે. ત્યાર પછી આપણે એની અંદર 1/3 કપ જેટલું ઝીણું સમારેલું એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધું છે. એક મીડિયમ સાઇઝની આપણે ગાજર લીધી છે, 3/4 કપ જેટલી આ ગાજર છે. એક નાની સાઇઝનું 1/3 કપ જેટલું ઝીણું સમારેલું બીટ લીધું છે અને 1 કપ જેટલું બારીક ચોપ કરેલું કોબીજ લીધું છે. આ બધા જ વેજીટેબલ્સને બરાબર ધોઈને ચોપરમાં એકદમ બારીક ચોપ કરવાના છે, કારણ કે જો વેજીટેબલ થોડા પણ મોટા હશે તો પરાઠા વણવામાં તકલીફ પડશે. 3 ટેબલસ્પૂન મેં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. અડધો કપ જેટલું આપણે એમાં છીણેલું પ્રોસેસ્ડ ચીઝ ઉમેરીશું. હવે એની અંદર આપણે 80 ગ્રામ જેટલું છીણેલું પનીર ઉમેરીશું. આ જે ચીઝ અને પનીર છે એ જ આ સ્ટફિંગની અંદર બાઇન્ડિંગનું કામ કરશે, કારણ કે અહીંયા આપણે બટાકા જે બાફેલા હોય એનો યુઝ નથી કરવાનો. 2 ટેબલસ્પૂન જેટલા ચોપ કરેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરવાનું છે. હવે એમાં આપણે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈએ. 1 ચમચી આપણે એમાં ચાટ મસાલો ઉમેરીશું, જે અહીંયા મેં બાદશાહનો યુઝ કર્યો છે. 1 ચમચું આપણે તીખું લાલ મરચું ઉમેરી દઈએ અને 1 ચમચી જેટલું જ આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આપણે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. આ પરાઠાનું જે સ્ટફિંગ છે બનાવ્યા પછી તરત જ પરાઠા બનાવવાના શરૂ કરી દેવાના છે, નહીં તો વેજીટેબલ્સની અંદર જે પાણી હોય છે એના લીધે સ્ટફિંગ થોડું લૂઝ પણ થઈ શકે છે. એટલે જ આપણે એમાં બાઇન્ડિંગ માટે પનીર અને ચીઝ પણ એડ કર્યું છે. તો બરાબર મિક્સ કરી લીધા પછી તમે જોઈ શકો છો કે આપણું જે સ્ટફિંગ છે સરસ બાઇન્ડ થાય છે, વિખેરાવું ના જોઈએ. આ રીતે બોલ બનાવો તો બોલ સરસ બનવો જોઈએ. 10 મિનિટ લોટને રેસ્ટ આપ્યા પછી તમે જોઈ શકો છો લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. તો ફરીથી લોટને આપણે થોડો મસળી લઈએ અને આ લોટમાંથી હવે આપણે મીડિયમ સાઇઝના 5 લુઆ તોડીને તૈયાર કરીશું. તો આ લુઆને હવે આપણે પાટલી ઉપર રાખીને વણી લેવાનો છે. તો વણવા પહેલાં લોટને થોડા સૂકા ઘઉંના લોટ કે સૂકા મેદામાં કોટ કરી લેવો, જેથી વણવામાં સરળતા રહેશે. તો આ રીતે આપણે થોડું જાડું એવું એને વણી લેવાનું છે. અને હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આપણે 6 થી 7 ટેબલસ્પૂન જેટલું, લગભગ અડધા કપ જેટલું સ્ટફિંગ મૂકવાનું છે. આ પરાઠામાં સ્ટફિંગ જે છે વધારે યુઝ કરશો તો જ પરાઠાનો સ્વાદ સારો આવશે. હવે બધી જ સાઈડથી આપણે એને ફોલ્ડ કરી લેવાનું છે. જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે આપણે આ રીતે એને ફોલ્ડ કરવાનું છે. તો ફોલ્ડ કરી લીધા પછી ઉપરનો જે વધારાનો લોટનો ભાગ છે આપણે કાઢી લઈએ અને ફરીથી આપણે સરસ સીલ કરીને થોડો સૂકો લોટ લઈને એને વણી લેવાનો છે. તો પરાઠાને વણવા પહેલાં જેટલું બની શકે એટલું આપણે આ રીતે હાથથી જ એને ફ્લેટ કરીશું અને હવે થોડો સૂકો લોટ લઈને આપણે મીડિયમ એવો પરાઠો વણી લઈશું. પરાઠો છે તો એકદમ પતલો નથી વણવાનો, આપણે મીડિયમ થિકનેસનો જ વણીશું. નોર્મલ બાકીના પરાઠાની જેમ જ આ પરાઠાને વણવાની અને શેકવાની જે પ્રોસેસ છે એ સેમ જ છે.
તો અહીંયા તમે જોઈ જ શકો છો કે પરાઠો મેં વણી લીધો છે. જરૂર પડે તો પાટલી ફેરવવાની છે, પણ પરાઠો જે છે ઉઠાવીને ફેરવવાનો નથી, નહીં તો સ્ટફિંગ નીકળી જશે. પરાઠા શેકવા માટે ગેસ પર એક નોનસ્ટિક તવી મેં ગરમ કરવા મૂકી દીધી હતી. ગરમ થઈ જાય એટલે અડધી ચમચી તેલ આ રીતે એના પર ફેલાવી દઈશું. અને હવે એની ઉપર આપણે જે પરાઠો વણ્યો હતો એ મૂકી દઈશું અને નીચેથી થોડા સ્પોટ આવે ત્યાં સુધી 2 મિનિટ ધીમા તાપે શેકવાનો છે. 2 મિનિટ પછી બીજી બાજુ એને ટર્ન કરી લઈએ અને 2 મિનિટ ફરીથી શેકાવા દેવાનો છે. એ પછી આપણે આ રીતે પરાઠાની સાઈડ પર અને ઉપરની સાઈડ થોડું તેલ લગાવીશું. હવે આને પણ આપણે તાવેથાથી ફેરવીને બંને સાઈડથી મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનો છે. જરૂર પડે તો થોડું તેલ એડ કરવાનું છે શેકતી વખતે. આ જે એક પરાઠો છે એને શેકાવવામાં 7 થી 8 મિનિટનો સમય લાગી જાય છે, કારણ કે વેજીટેબલ્સ આપણે એમાં કાચા જ યુઝ કર્યા છે, તો પરાઠો શેકવામાં થોડો સમય લાગી જશે. તો જ્યારે સરસ શેકાઈ જાય ત્યારે આપણે આને એક પ્લેટમાં બહાર કાઢી લઈએ અને બાકીના પરાઠા પણ તમારે આ જ રીતે વણીને શેકી લેવાના છે. હવે આપણે આને પિઝા કટરની મદદથી 8 ભાગમાં કટ કરી લઈએ. આજે આપણે જે લોટ, વેજીટેબલ્સનું મેઝરમેન્ટ લીધું છે એ 5 મીડિયમ સાઇઝના maharaja પરાઠા બનીને એમાંથી તૈયાર થશે. તો ક્વોન્ટિટી તમે તમારા હિસાબથી ડબલ કે ટ્રિપલ કરીને એડજસ્ટ કરી શકો છો, તમારા ઘરના મેમ્બરના હિસાબથી. તો કટ કરી લીધા પછી આ રીતે આપણે એને ખોલી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સુંદર આપણો પરાઠો દેખાય છે. હવે એની ઉપર આપણે તળેલો પાપડ મૂકીશું. તો આ પાપડને આપણે આ રીતે નાના નાના ટુકડામાં તોડીને મૂકવાનો છે, આખો નથી મૂકવાનો. હવે એની ઉપર આપણે ઘણું બધું પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. ચીઝ તમે તમારા અકોર્ડિંગ અહીંયા ઓછું પણ છીણી શકો છો, પણ સ્ટફિંગમાં ચીઝ જે છે એ પ્રોપર લેવાનું છે, તો જ પરાઠાનું બાઇન્ડિંગ પણ સરસ આવશે. આ પરાઠાને સર્વ કરવાની રીત જ ખૂબ જ અલગ છે. તો થોડા ઝીણા સમારેલા ઉપરથી લીલા ધાણા એડ કરી દીધા છે. આ આપણો સુરતનો ફેમસ ટેસ્ટી એવો maharaja પરાઠા બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપી બિલકુલ ભૂલ્યા વગર ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.